હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. આજે આપણે બેઝિક ઇંગ્લિશ કોર્સનો ફર્સ્ટ વિડીયો શરૂ કરવા જઈ રહ્યા છીએ. આઈ એમ સો એક્સાઇટેડ કે આ વિડીયો તમને ખરેખર ગમશે જ. મેં ખૂબ જ મહેનત કરીને આ વિડીયો તમારા માટે બનાવ્યો છે, જેથી કરીને તમને શીખવામાં પણ ઉપયોગી થશે અને જોવો પણ એટલો જ ગમશે. તો ચાલો શરૂ કરીએ. બેઝિક ઇંગ્લિશ ગ્રામરના કેટલાક મહત્ત્વના ટોપિક છે. સાથે જ ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને આજના મહત્ત્વના ટોપિક આપણે શરૂ કરી દઈએ, જેમાં કુલ 5 ટોપિકનો આપણે આજે અભ્યાસ કરવાના છીએ. આ વિડીયોમાં 5 છે સૌથી બેઝિક અને ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, જેમાં ફર્સ્ટ વન છે આલ્ફાબેટ્સ, જેના 2 પ્રકાર પડે છે: ઓવેલ્સ એટલે કે સ્વર અને કન્સનન્ટ એટલે કે વ્યંજન. અંગ્રેજીમાં સ્વર અને વ્યંજન આ પ્રમાણે છે મિત્રો. સ્વરમાં છે એ, ઈ, આઈ, ઓ, યુ. આ 5 સ્વર છે, જે આગળ પણ તમને ઉપયોગી થશે, એટલે ખાસ યાદ રાખવું જરૂરી છે કે ઇંગ્લિશના 5 સ્વર છે એ, ઈ, આઈ, ઓ, યુ. અને એ સિવાયના બાકી બધા જ આલ્ફાબેટ્સ છે એ વ્યંજન છે. એક કોન્સનન્ટ પણ જોઈ લઈએ, બી, સી, ડી. ત્યારબાદ ઈ નથી આવતો, કારણ કે ઈ વોવેલ્સ છે, સ્વર છે. એફ, જી, એચ, જે, કે, એલ, એમ, એન, પી, ક્યુ, આર, એસ, ટી, વી, ડબલ્યુ, એક્સ, વાય, ઝેડ. તો આ બધા જ છે વ્યંજનો. તો આ અંગ્રેજી સ્વર અને વ્યંજનો. વોવેલ્સ અને કોન્સનન્ટ્સ પણ એકદમ પાયામાં છે. જો તમને આનો ખ્યાલ નહીં હોય તો ઘણા ખરા નિયમો, ઘણા ખરા ટોપિક્સ તમે અંગ્રેજીના સમજી શકશો નહીં. તો આપણું મહત્ત્વની પહેલી વસ્તુ હતી. હવે બીજી વસ્તુ જોઈએ, જે ખૂબ જ અગત્યની છે. ધીસ, જેનો અર્થ થાય છે આ. ઇંગ્લિશ ગ્રામરના સૌથી બેઝિક સેન્ટેન્સીસ, કે જે સૌથી સિમ્પલ કહી શકાય, એના પછી સ્ટેપ બાય સ્ટેપ બધા જ વાક્યો બનાવતા શીખી શકાય છે, એ છે ધીસ અને ધેટ. ધીસ એટલે કે આ. તમે પોતાની જગ્યા ઉપરથી હાથ વડે કોઈ પણ વસ્તુ અટકી શકો, તો એ ધીસ એના માટે વપરાય છે. અને ધેટ, કે તમારે પોતાની જગ્યાએથી ખસવું પડે અને વસ્તુ સુધી પહોંચવું પડે, તો એના માટે છે ધેટ. જેમ કે ધીસ ઇઝ અ બેગ, આ થેલો છે. તો નજીક વસ્તુ હોય તો એના માટે ધીસ વપરાય છે. જ્યારે ધેટ એટલે કે તે. ધેટ ઇઝ અ બેગ, તે બેગ આપણે પોતાની જગ્યા ઉપરથી હાથેથી ન અટકી શકીએ, ન લઈ શકીએ, પરંતુ ચાલીને દૂર જવું પડે લેવા માટે, તો એના માટે ધેટ વપરાય છે. એ જ રીતે ધીસ ઇઝ અ કેટ, આ એક બિલાડી છે. તો નજીકમાં બિલાડી હોય તો ધીસથી વાક્ય બને છે. અને જો એ બિલાડી દૂર હોય, તમે જોઈ શકતા હોય પરંતુ તમારી જગ્યાએથી એને પહોંચી ન શકો, તો એના માટે છે ધેટ ઇઝ અ કેટ, તે બિલાડી છે. તો આ હતા ધીસ અને ધેટના વાક્ય. વાક્યની શરૂઆત આવા સિમ્પલ વાક્યથી થાય છે, જે સ્ટેપ બાય સ્ટેપ તમે દરેક કાર્ડના અને દરેક ટોપિકના વાક્ય બનાવતા શીખી શકો છો. ત્યાર પછીનો આપણો બેઝિક ઇંગ્લિશનો નેક્સ્ટ ટોપિક છે આર્ટિકલ્સ. તો આર્ટિકલ્સ આમ તો એ, એન અને ધ 3 છે, પરંતુ પહેલાં આપણે એ અને એનની ચર્ચા કરીશું કે એ ક્યાં મુકાય છે અને એનનો ક્યાં ઉપયોગ થાય છે. ફર્સ્ટ તો બંને એક વચનમાં જ હંમેશા વપરાય છે. એક વચનમાં વસ્તુ હોય તો જ એ અથવા એનનો ઉપયોગ કરી શકાય છે. જેમાં એ છે એ વ્યંજનો હોય, આપણે આગળ જોઈ ગયા વ્યંજનો કેને કહેવાય, બી, સી, ડી, અને એમાં ઈ નથી આવતો, તો એ વ્યંજનો માટે એ વપરાય છે. જ્યારે સ્વર એ, ઈ, આઈ, ઓ, યુ માટે એન વપરાય છે. જેમ કે અહીં ઉદાહરણ છે અ બોય, અહીં બી વ્યંજન છે એટલા માટે એ વપરાયો છે. અને અગર, એમાં પણ જી વ્યંજન છે એટલે એમાં પણ એ આર્ટિકલ વપરાયો છે. એ જ રીતે એન આર્ટિકલ છે એ સ્વર માટે અમ્બ્રેલા, તો આગળ યુ છે એનો ફર્સ્ટ આલ્ફાબેટ જે સ્વર છે એટલા માટે એન વપરાય છે. એ જ રીતે ઓનિયન, એમાં પણ ફર્સ્ટ આલ્ફાબેટ ઓ હોવાથી એમાં એન આર્ટિકલનો યુઝ થાય છે. તો આ રીતે એ અને એન આર્ટિકલનો યુઝ ખૂબ જ સરળ છે. તમે હવે કરી શકો છો એનો યુઝ તમારી રીતે પણ.
પરંતુ ખાલી સ્વર અને વ્યંજનનો ખ્યાલ રાખવો જરૂરી છે. અહીં આર્ટિકલનો વિડીયો પણ સેપરેટ મેં મૂકેલો છે આપણી ચેનલ પર, પરંતુ બેઝિક ઇંગ્લિશનો કોર્સ કરવાનું રીઝન જ આ છે કે અહીં હું તમને ટૂંકમાં અને શોર્ટકટમાં ઘણા ખરા ટોપિક સાથે સમજાવી શકીશ અને એકબીજા સાથે લિંક કરી શકીશ, જેથી તમને સમજવામાં ઇઝી રહેશે અને ઇન્ટરેસ્ટિંગ રીતે તમે ઘણા બધા ટોપિક સમજી શકશો. તો આર્ટિકલ્સ એ આપણો બેઝિક અને પાયાનો ટોપિક છે, જે આપણે ફર્સ્ટ વિડીયોમાં જ લઈ લીધો છે. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે આના પછીનો એન અને ધ આર્ટિકલ વિશે ચર્ચા કરીશું. એ માટે તમારે નેક્સ્ટ વિડીયોમાં આપણી ચેનલ પર રેડી રહેવું પડશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને તમને નોટિફિકેશન આવે. બેલ આઇકન પર ક્લિક કરી રાખજો. અને ત્યાર પછીનો નેક્સ્ટ ટોપિક આપણો બેઝિક ઇંગ્લિશ કોર્સનો ટોપિક નંબર 4 છે, અંગ્રેજીમાં વાક્ય કઈ રીતે બનાવવું. શબ્દો તો આપણે જોઈ લીધા, આલ્ફાબેટ્સ જોઈ લીધા. હવે વાક્ય બનાવવાની વાત આવે છે તો વાક્ય કઈ રીતે બનાવવું, એમાં સૌથી પહેલાં એના કેટલાક અંગો છે. એમાં છે સબ્જેક્ટ એટલે કે કર્તા, એની જરૂર પડે છે, એટલે કે કાર્ય કરનાર. તમે વાક્યને પ્રશ્ન પૂછો કે કોણ, તો એનો જવાબમાં તમને જે મળે, જેમ કે હું રમું છું, તો પ્રશ્ન પૂછો કે કોણ રમે છે, તો હું, તો એ કર્તા છે. ત્યારબાદ ક્રિયાપદ છે, એટલે કે જે ક્રિયા થાય છે, રમવાની ક્રિયા થાય છે, તો એ ક્રિયા કહી શકાય. ઓબ્જેક્ટ છે એટલે કર્મ. વાક્યને તમે પ્રશ્ન પૂછો કે શું, હું રમત રમું છું, તો શું રમું છું હું. વાક્યને તમારે શું પ્રશ્ન પૂછવાનો છે, તો જે જવાબ આવે છે રમત, એ આપણું કર્મ છે. અને સપોર્ટિંગ વર્બ છે એ કાળ પ્રમાણે મુકાય છે. એ આપણે આગળ જોઈ લેશું, તમને કમ્પ્લીટલી સમજાઈ જશે. હાલ પૂરતી આટલી વસ્તુ યાદ રાખવી જરૂરી છે. ત્યારબાદ નેક્સ્ટ અને લાસ્ટ ટોપિક આપણા આજના સેશનનો એ છે વાક્ય રચના. બરાબર, એના અંગો સમજી લીધા પછી એનો યોગ્ય રીતે યુઝ કરવાનું પણ સમજીશું, જેમાં છે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ આવે છે. તો સૌ પ્રથમ સબ્જેક્ટ એટલે કે કર્તા, ક્રિયા કરનાર મૂકીશું. ત્યારબાદ ક્રિયાપદ મૂકીશું અને ત્યારબાદ ઓબ્જેક્ટ મૂકીશું, કર્મ, કે શું ક્રિયા થાય છે. આ રીતે ત્રણેયને તમે આ ક્રમમાં ગોઠવશો તો તમારું વાક્ય બની જશે. એમાં સહાયકારક ક્રિયાપદ પણ આવે છે, જે કાળ પ્રમાણે હું તમને સમજાવી દઈશ કે ક્યાં મુકાશે. અહીં ઉદાહરણ આપ્યું છે, હું રમત રમું છું, જેમાં સૌથી પહેલાં આપણા ગુજરાતીમાં હું કર્તા મુકાય છે, પછી રમત છે એ કર્મ છે અને રમું છું એ વર્બ છે. પરંતુ ઇંગ્લિશમાં વાક્ય રચના જુઓ કેટલો ડિફરન્સ છે. પહેલાં કર્તા આઈ આવે છે, પછી વર્બ ક્રિયાપદ પ્લે આવે છે અને પછી આવે છે ઉપર આપ્યા પ્રમાણે ઓબ્જેક્ટ ધ ગેમ. આપણે વાક્યને પ્રશ્ન પૂછીએ કે શું રમું છું, તો શુંનો જવાબ છે રમત, ધ ગેમ એ સૌથી લાસ્ટમાં આવશે. તો આ એક સિમ્પલ સેન્ટેન્સનું ઉદાહરણ હતું, જેનાથી તમે વાક્ય રચના સમજી શકો છો અંગ્રેજીની. તમારે વાક્ય રચનાનો સિક્વન્સ જાળવવો જરૂરી છે, એનો ક્રમ જાળવવો જરૂરી છે, કારણ કે તો જ તમે સાચું વાક્ય બનાવી શકશો. અને એમાં પણ નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્યમાં ક્રમમાં ફેરફાર થશે, એ આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું. તમે કન્ફ્યુઝ ન થાવ અને સરળતાથી સમજી શકો એટલા માટે મેં એ રીતે જ આ વાક્યો ગોઠવ્યા છે, ટોપિક એ રીતે જ મેં આપ્યા છે. ત્યાર પછી હજી એક ઉદાહરણ લઈએ, જીનલ સાયકલ પર સવારી કરે છે. આપણી ગુજરાતીનો ક્રમ અલગ છે, ગુજરાતી ભાષાનો વાક્યનો ક્રમ, જેમાં કરતા પછી ડાયરેક્ટ કર્મ આવે છે. પરંતુ ઇંગ્લિશમાં સૌપ્રથમ કરતા આવે છે, ત્યારબાદ જેમ કે જીનલ, ત્યારબાદ આવે છે રાઇડ્સ એટલે કે ક્રિયાપદ, અને લાસ્ટમાં કર્મ આવે છે ધ બાઇસિકલ. જીનલ રાઇડ્સ ધ બાઇસિકલ. તો આશા રાખું છું કે તમને આટલા ટોપિક તો એકદમ કમ્પ્લીટલી સમજાઈ ગયા હશે અને ઇન્ટરેસ્ટિંગ પણ તમને લાગ્યો હશે આ વિડીયો. તો આના પછીનો નેક્સ્ટ વિડીયો પાર્ટ 2 બેઝિક ઇંગ્લિશ કોર્સમાં આપણે ફરી 3, 4, 5 કે જેટલા યોગ્ય હશે એટલા ટોપિકને સમાવીશું. અને તમને જો બેઝિકથી જ ઇંગ્લિશ નથી આવડતું, કદાચ કાંઈ જ વસ્તુ ઇંગ્લિશની ખબર નથી, તો પણ તમે સારું એવું ઇંગ્લિશ શીખી શકશો. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં પછીના ટોપિક લેશું અને સાથે તમારે આ દરેક ટોપિકને વધારે ડિટેલમાં સમજવા હોય તો એના માટે જે મેં સેપરેટ વિડીયોઝ બનાવેલા છે આ દરેક ટોપિકના, એની હું લિંક નીચે
ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું, તો તમે એ દરેક વિડીયો પર જરૂરથી જોઈ લેજો, જેથી કરીને તમને આના માટે વધારે માહિતી મળી રહે. આમ તો તમને આ સમજાઈ જશે, પણ તમને થોડુંક એક્સ્ટ્રા નોલેજ જોઈતું હોય વધારે ડીપમાં, તો એને લગતા વિડીયો મેં ડિટેલમાં બનાવેલા છે, એ તમે જરૂરથી જોજો. અને સાથે જ આ પાર્ટ 1 તમારા મિત્રો, ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો, જેમને પણ ઉપયોગી થઈ શકે, જેથી કરીને પાર્ટ 1 જોઈ લે અને સાથે જ પાર્ટ 2માં જોડાઈ જાય. અને કોમેન્ટ બોક્સમાં મને જણાવવાનું ભૂલતા નહીં કે તમને આજનો આપણો બેઝિક કોર્સનો ફર્સ્ટ વિડીયો કેવો લાગ્યો છે અને આ ટૉપિક તમને સમજવામાં સરળ રહ્યા છે કે નહીં. અને જરૂરથી વિડીયોને લાઇક કરી આપજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો. જરૂરથી મળીશું નેક્સ્ટ વિડીયો. ત્યાં સુધી બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.